હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ કિચન ક્વીન્સ। આજે હું તમારા માટે ફક્ત 15 મિનિટમાં તૈયાર થતી તેવી કાજુ કતરીની રેસીપી લઈને આવી છું, જે તમે કોઈ પણ તહેવાર ઉપર બનાવી શકો છો। સો લેટ્સ વી સ્ટાર્ટ। પ્રથમ આપણે અહીં 250 કાજુ, 250 ખાંડ, થોડી એલચી અને 1 ચમચી ઘી કાજુનો ભૂકો કરી લઈશું। તૈયાર છે। પેનમાં ખાંડ એડ કરીશું। ખાંડ ડૂબે તેટલું પાણી એડ કરીશું અને એક તારની ચાસણી તૈયાર કરી લઈશું। અહીં એક તારની ચાસણી તૈયાર છે। હવે આપણે કાજુનો ભૂકો એડ કરીશું। હવે વ્યવસ્થિત મિક્સ કરી લઈશું। અને 1 ચમચી ઘી એડ કરીશું। કતરી વણાઈને તૈયાર છે। હવે આપણે બરફ લગાડીશું। કાજુ કતરીમાં કટ લગાવીશું। કાજુ કતરી। જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। બાય બાય ફ્રેન્ડ।